તમારું હાર્દિક સ્વાગત છે મારા ગુજરાત જોબ્સમાં। મિત્રો જાણીશું હવે ગ્રામીણ ડાક સેવકનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવાનું, તો વિગતવાર મેળવીશું। તો સ્ટેપ 1, સૌથી પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે। તો રજિસ્ટર ઉપર ક્લિક કરવાનું રહેશે। ત્યારબાદ આવી રીતે એક પોર્ટલ ખુલશે, જેમાં તમારે પોતાની વિગત, જેમ કે એપ્લિકેશન નેમ, તો તમારું 10મામાં જે રિઝલ્ટમાં નામ છે એવી રીતે જ નામ મૂકવાનું રહેશે। પપ્પાનું નામ પણ એવી રીતે જ રાખવાનું રહેશે। એના પછી મોબાઈલ નંબર નાખવાનું રહેશે મિત્રો। ત્યારબાદ ડેટ ઓફ બર્થ, જેન્ડર, મેલ છો કે ફિમેલ, કોમ્યુનિટી મતલબ જે જનરલમાં, ઓબીસીમાં કે એસટી એસસીમાં વગેરેની માહિતી ભરવાની રહેશે। એના પછી તમે ઈડબ્લ્યુએસ તમને લાગુ પડતું હોય તો યસ, નકર નો, ઠીક છે। એના પછી તમે હેન્ડીકેપ્ડ હોય તો યસ અથવા નો, ઠીક છે મિત્રો। ત્યારબાદ મિત્રો તમે કયા સર્કલમાં આવો છો ગુજરાતમાં, તો ગુજરાતનું તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે। ગુજરાતનું ક્લિક કરશો ત્યારબાદ તમારે બોર્ડ ક્લિક કરવાનું રહેશે। કયું બોર્ડ લાગુ પડે છે મિત્રો, તમારે યદિ તમે સીબીએસઈમાંથી છો તો સીબીએસઈનું ક્લિક કરવાનું રહેશે। યદિ તમે 2010 પહેલાં પાસ આઉટ છો તો 2010 પહેલાંનું ક્લિક કરવાનું રહેશે। 2011 પછી 2019 સુધીના પાસ આઉટ છો તો 19 સુધી ક્લિક કરવાનું રહેશે। આવી રીતે તમારે આમાં ક્લિક કરવાનું રહેશે મિત્રો। ત્યારબાદ તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે, પોતાનો, અને સિગ્નેચર પણ અપલોડ કરવાનું રહેશે। જેની સાઇઝ મિત્રો ફોટોની રાખવાની રહેશે એ 50 KB કરતાં ઓછી રાખવાની રહેશે, અને સિગ્નેચરની 20 KB કરતાં ઓછી રાખવાની રહેશે। ત્યારબાદ તમારે મિત્રો આઈ હેવ સ્ટડીમાં ક્લિક કરવાનું રહેશે, અને પ્રિવ્યૂ એકવાર જોવું હોય તો જોઈ શકો છો તમે કઈ રીતે ફોર્મ ભર્યું છે એનું બધી ક્યારે એકવાર વિગત તપાસીને તમારે આઈ હેવ ક્લિકડ પ્રિવ્યૂ બટનમાં દબાવવાનું રહેશે। ત્યારબાદ સબમિટ ડિટેલ આપીને તમે સબમિટ કરી શકો છો। તો આગળ જોઈએ મિત્રો, જ્યારે સબમિટ આપશો મિત્રો તો તમારે પછી ઓનલાઈન ફી ભરવાની રહેશે। યદિ તમે ઓનલાઈન ભરવા માંગતા હોય તો ઓનલાઈન તથા ઓફલાઈન બંને રીતે ભરી શકો। તો આપણે પે ઓનલાઈન કરીએ આમાં। તો ઓનલાઈન ભરવા માટે તમારે રજિસ્ટ્રેશન નંબર નાખવાનું રહેશે મિત્રો। તો આવી રીતે અલગ અલગ ચાર્જસ છે એના। યદિ નેટ બેન્કિંગથી કરશો તો ₹10 લાગશે, ક્રેડિટ કાર્ડથી 1% લાગશે ટ્રાન્ઝેક્શન એમાઉન્ટનો, અને ડેબિટ કાર્ડથી કરશો તો કંઈ ચાર્જ નહીં લાગે, એટલે તમે ડેબિટ કાર્ડથી પેમેન્ટ કરી શકો છો। યદિ પેમેન્ટ થઈ જાય મિત્રો ત્યારબાદ તમારે પાછું અહીંયા મેઇન સ્ક્રીનમાં આવવાનું રહેશે। અહીંયા સ્ટેજ 3 એપ્લાયમાં જવાનું રહેશે। આમાં મિત્રો તમારે પોતાની વિગત જે ભરેલી હતી રેફરન્સ નંબર નાખીને ત્યારબાદ વધારે ડિટેલ આમાં તમે વિગતવાર ભરી શકો, જેમ કે ગુજરાતનું આપીને। યદિ તમે પહેલું સ્ટેજ ભરેલું હશે મિત્રો તો આમાં તમારે બધું માહિતી આવી જશે। વધુ માહિતી તમારે ભરવાનું રહેશે। આમાં ઈમેલ એડ્રેસ નાખવાનું રહેશે, ઈમેલ એડ્રેસ, અત્યારે શું કામ કરો છો કે નહીં એ વિગત, અને તમે એનઓસી મેળવી શકો છો કે નહીં કામમાંથી એનું વિગત, તમે સાયકલ ચલાવતા આવડે તો હા, આધાર કાર્ડ, તો નંબર નાખવાનો રહેશે। ત્યારબાદ એડ્રેસ પુરાવો નાખવાનો રહેશે મિત્રો। એડ્રેસમાં તમે અત્યારે પ્રેઝન્ટ એડ્રેસ અને પરમનન્ટ એડ્રેસ બંને તમારે નાખવાનું રહેશે। બંને સેમ હોય તો અહીંયા ક્લિક કરશો ત્યારે બંને લખાઈ જશે ઓટોમેટિક। ત્યારબાદ મિત્રો તમારે માર્ક નાખવાનો રહેશે। માર્કમાં તમારે 10મું ધોરણ અહીંયા ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે। ત્યારબાદ તમે કયા વર્ષમાં કર્યું છે એનું વિગત, પછી માર્ક તમારે નાખવાનો રહેશે। આ મિત્રો ખાસ તમારે સર્ટિફિકેટ જે છે 10માના નંબર જે રિઝલ્ટ આવેલું હોય એના ઉપર લખેલું હશે રાઈટ સાઈડ ઉપર ટોપમાં। અને તમે યદિ ક્યારે પહેલી ટ્રાયલમાં પાસ છો તો આમાં નોમાં જ ક્લિક કરવાનું રહેશે। ત્યારબાદ તમારે અલગ અલગ વિષય, જેમ કે સામાજિક વિજ્ઞાન પહેલું છે, એના પછી સાયન્સ એન્ડ ટેકનોલોજીનું છે, પછી મેથ્સનું છે, એના પછી તમારે સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો। આમાં સિલેક્ટમાં તમે જશો ત્યારે ગુજરાતી, ઇંગ્લિશ બંને લેંગ્વેજ સિલેક્ટ કરવાનું રહેશે, અને છેલ્લું જે છે એ ઓપ્શનલ છે મિત્રો, એ મેરિટમાં નહીં ગણાય। તો આવી રીતે તમે સિલેક્ટ કરીને અહીંયા તમારે માર્ક નાખવાના રહેશે મિત્રો। તો આવી રીતે તમે માર્ક નાખશો એટલે તમારું વિગત ત્યારે પછી તમે પ્રિવ્યૂ કરીને જોઈ શકો છો। ત્યારબાદ સેવ અને કન્ટિન્યુ આપવાનું રહેશે, જ્યાંથી તમે આગળનું પ્રોસેસ કરી શકો। આગળ મિત્રો તમારે ડિવિઝન સિલેક્ટ કરવાનું રહેશે, કયું સર્કલમાં તમે પસંદ કરવા માંગો છો। તો એમાં તમે પહેલે ગમે ડિવિઝન સિલેક્ટ કરી શકો, જેમ કે ભાવનગરમાં લાઠીદળ સિલેક્ટ કરી શકો। એવી રીતે અલગ અલગ પોસ્ટ છે મિત્રો, 5 ઓપ્શન છે, તમારે 5 સિલેક્ટ કરવાનું રહેશે। તો આમાંથી તમે પછી સેવ એન્ડ પ્રિન્ટ કરશો તો તમારું PDF જનરેટ થઈ જશે। તો PDF જનરેટ એકવાર જોઈ લઈએ કયું આવશે। આવી રીતે આખી માહિતી સાથે તમારો આવી જશે મિત્રો। તો આ પ્રિન્ટ કરીને સેવ કરી રહેવાનું રહેશે, ઠીક છે મિત્રો। તો આશા કરું છું આ સ્ટેપ તમને પસંદ આવ્યા હશે। આમાં કંઈક તમને અઘરું લાગે તો મને નીચે જણાવી શકો છો ડિસ્ક્રિપ્શનમાં। તો નેક્સ્ટ વિડીયો સુધી જય હિન્દ, જય ભારત।